હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું મહિનાના અંતિમ દિવસના એટલે કે 30મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરીએ બરાબર એ પહેલા એક પ્રશ્ન તમારા માટે છે જેનો જવાબ તમારે લખવાનો કોમેન્ટમાં. પ્રશ્ન તમારા માટે એવો છે કે એશિયાની સૌથી મોટી અંડર વોટર હાઇડ્રોકાર્બન પાઇપલાઇન છે એ પૂર્ણ થઈ ગઈ છે. આ કઈ નદી ઉપર બનાવવામાં આવી છે? તો મેં તમને આની લેન્થ પણ કીધી હતી, જેટલું પણ યાદ આવે એ લખવાનો પ્રયાસ કરવાનો છે કોમેન્ટમાં. ક્લિયર? ચલો શરૂ કરીએ આજનો વિડીયો 30મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. હાલમાં જ કેન્દ્ર સરકારે કયા રાજ્યમાં સમવર્તી ક્ષેત્રોમાં 4G મોબાઈલ કનેક્ટિવિટી પ્રદાન કરવા માટે 254 નેટવર્ક ટાવર લોન્ચ કર્યા છે? 254 નેટવર્ક ટાવર, જે આપણે મોબાઈલ ફોનમાં નેટવર્ક આવે છે ને એના ટાવર, તો 254 આવા ટાવર કયા રાજ્યમાં લોન્ચ કર્યા? આ કર્યા અરુણાચલ પ્રદેશમાં. બરાબર, આપણે ચીન છે ઓકે, એને અરુણાચલ પ્રદેશના કેટલાક નામ છે રીનેમ કર્યા, એપ્રોક્સ 11 સ્થળોના નામ રીનેમ કરી અને જાહેર કર્યા. તો એ પછી વળતો જવાબ આપવો જરૂરી છે. તો આપણે અરુણાચલ પ્રદેશની અંદર કનેક્ટિવિટી અત્યારે વધારી રહ્યા છીએ, તો અહીંયા એક કામ આપણે એ કર્યું કે 254 ટાવર આપણે લોન્ચ કર્યા. આ ઉપરાંત વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ છે કે જેટલા ચીન અને તિબ્બત સાથેના જેટલા બોર્ડર ધરાવતા રાજ્યો છે ત્યાં વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ પણ આપણે શરૂ કર્યો હતો. ક્લિયર? તો અત્યારે ચીનને આ પ્રકારના જવાબ આપવા જરૂરી છે, બરાબર, બાકી માથે ચડીને બેઠી જાય એવું છે. તો 4G મોબાઈલ કનેક્ટિવિટી બરાબર પ્રદાન કરવા માટે 254 નેટવર્ક ટાવર લોન્ચ કર્યા છે અરુણાચલ પ્રદેશમાં, ખાસ ધ્યાન રાખજો. બાકી વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામની પણ વાત થઈ ગઈ. કયા કયા રાજ્યોમાં આ વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ લોન્ચ કર્યો? હિમાચલ પ્રદેશ, અરુણાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, લદ્દાખ, સિક્કિમ, આ બધા રાજ્યમાં જે ચીન અથવા તો તિબ્બત સાથે બોર્ડર ધરાવે છે ત્યાં લોન્ચ કર્યો છે. અરુણાચલ પ્રદેશની અંદર એક બૌદ્ધ ધર્મના બે દેવતાનો તહેવાર મનાવવામાં આવ્યો હતો, પાલદેન લામહો અને બોનપોન. તો આ બંનેની યાત્રા કાઢી અરુણાચલ પ્રદેશમાં એક તહેવાર ઉજવવામાં આવેલો હતો, એ ખાસ અગત્યનો પોઈન્ટ છે. અને નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી, બરાબર, તો એમણે દિબાંગ વન્યજીવ અભયારણ્ય છે એને ટૂંક સમયમાં જ ટાઈગર રિઝર્વનો દરજ્જો આપવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી છે એમના દ્વારા. તો આ દિબાંગ વન્યજીવ અભયારણ્ય છે એ હવે ટાઈગર રિઝર્વ બની જશે અને અરુણાચલ પ્રદેશનો ચોથો ટાઈગર રિઝર્વ બનશે. હાલમાં જ મહેંગાઈ રાહત શિબિર, આનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવેલું છે? મહેંગાઈ રાહત શિબિર છે આ રાજસ્થાનમાં આનું આયોજન કરવામાં આવેલું હતું. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ મહેંગાઈ રાહત શિબિર છે રાજસ્થાનના જયપુરમાં, ત્યાં રાજસ્થાનની સરકારે આનું આયોજન કર્યું. હવે આમાં શું હતું? તો અત્યારે જે મોંઘવારી છે એનાથી બચવા માટે જે કેન્દ્ર સરકારીને અને રાજ્ય સરકારની જે સરકારી યોજનાઓ છે એનો વધુ ને વધુ લાભ લઈ અને મોંઘવારીથી કઈ રીતે બચવું એ અંગે જાગૃતતા ફેલાવવા માટે આ શિબિર યોજાઈ હતી. ક્લિયર? સરકારની ઘણી યોજનાઓ છે પણ શું કહેવાય, ખાલી ઇન્ફોર્મેશનના અભાવે ઘણા લોકો એનાથી વંચિત રહી જાય છે. તો એવું ના થાય એટલે રાજસ્થાનની સરકારે આ પ્રકારની એક શિબિર યોજી, બરાબર. બાકી રાજસ્થાનનું થોડુંક રિવિઝન કરાવી દો. ત્રીજું વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ રાજસ્થાનમાં બનશે, બરાબર. અનિલ અગરવાલના નામ ઉપરથી એને નામ મળશે. ક્યાં બનશે? રાજસ્થાનમાં જયપુરમાં બનશે. રાજસ્થાનની સરકારે મહિલા નિધિ યોજના શરૂ કરી હતી, મહિલાઓને સસ્તા ભાવે લોન મળી રહે એ માટે. ભારતનું સૌપ્રથમ રાજ્ય રાજસ્થાન હતું કે જેણે વકીલોની સુરક્ષા માટે એક કાયદો પસાર કરેલો. આ બધા રાજસ્થાનના અગત્યના પોઈન્ટ છે, થોડા રિવિઝન કરતા રહીએ તો આપણને યાદ રહેતા જાય. હિક્કી પિક્કી આદિવાસી સમુદાય, કેટલાક લોકો છે આ સમુદાયના સુડાનમાં ફસાયેલા છે. ઘણા બધા ભારતીયો, એપ્રોક્સિમેટલી 3,000 જેટલા ભારતીયો છે, બરાબર, આ સુડાનની અંદર ફસાઈ ગયા છે ગૃહ યુદ્ધની અંદર, બરાબર. તો આ કયા રાજ્યના અનુસૂચિત જનજાતિનો દરજ્જો એમને આપવામાં આવેલો છે? ખાલી કહેવાનું એટલું છે કે આ હિક્કી પિક્કી આદિવાસી સમુદાય છે અત્યારે સુડાનમાં ફસાઈ ગયા છે, એને કયા રાજ્યમાં અનુસૂચિત જનજાતિનો દરજ્જો મળેલો છે? તો એ કર્ણાટકમાં મળેલો છે. તો આન્સર આવશે કર્ણાટક. તો ઓપ્શન બી આપણો આન્સર, બરાબર. અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી, બરાબર. તો હિક્કી પિક્કી આદિવાસી સમુદાય છે, ઓકે, એમને કર્ણાટકનો આદિ અનુસૂચિત જનજાતિનો દરજ્જો મળેલો છે. ક્લિયર? હાલમાં આ લોકો સુડાનમાં ફસાઈ ગયા છે, બરાબર. તો એમને
પરત લાવવા માટે ભારત સરકાર કઈ કરી રહી છે? તો 100% ભારત સરકાર છે એમને સુડાનમાંથી ભારતમાં પરત લાવવા માટે એક ઓપરેશન ચલાવ્યું છે જેનું નામ છે ઓપરેશન કાવેરી. આ પણ ધ્યાન રાખજો. એક જહાજ મોકલ્યું છે, ઓકે, અને એક એરક્રાફ્ટ મોકલ્યું છે, એટલે કે વિમાન મોકલ્યું. ક્લિયર? તો આના અંતર્ગત છે એ બધાને ભારતમાં પાછા લાવવામાં. એક ઓપરેશન દોસ્ત પણ ચર્ચામાં હતું. તુર્કીમાં ભૂકંપ આવ્યો હતો 7.1 નો. એ ભૂકંપથી લોકોને બચાવવા માટે ઓપરેશન દોસ્ત હેઠળ છે આપણે બચાવ દળ તુર્કીમાં મોકલ્યું હતું ભારત સરકાર. C+C5 બેઠક એનું આયોજન નીચેનામાંથી કયા દેશમાં કરવામાં આવ્યું? C+C5 બેઠક છે એ ચીનમાં થઈ હતી. તો આન્સર આવશે ઓપ્શન સી, ચીન. હવે આ C+C5 બેઠક છે એમાં સી ઉપરથી એક તો ચીન આવી ગયું, બીજા C5 કોણ? તો કે સેન્ટ્રલ એશિયન કન્ટ્રીઝ. તો સેન્ટ્રલ એશિયન કન્ટ્રી છે એ કેટલા? તો કે 5. તો 5 સેન્ટ્રલ એશિયન કન્ટ્રીનો આની અંદર સમાવેશ કરેલો છે C+C5 ની અંદર. તો એની સાથે આ મીટિંગ થઈ હતી, બેઠક થઈ હતી, અહીં તમે જોવો છો, બરાબર. અને આ 5 સેન્ટ્રલ એશિયન કન્ટ્રી કયા કયા હતા, જેના તમને નામ યાદ રાખવા પણ અઘરા થઈ જાય, બરાબર. તજાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, કિર્ગિસ્તાન, કઝાકિસ્તાન, તુર્કમેનિસ્તાન. મોસ્ટલી આમાં જ કન્ફ્યુઝન થતું હોય બધાને, તો ધ્યાન રાખવું, બરાબર. તજાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, કિર્ગિસ્તાન, કઝાકિસ્તાન અને તુર્કમેનિસ્તાન આ દેશો છે, ઓકે. આ બંને દેશો અને આ બધા દેશો અને ચીન વચ્ચે આ બેઠક થઈ હતી. વિશ્વ પશુ ચિકિત્સા દિવસ ક્યારે ઉજવાયેલો? તો વિશ્વ પશુ ચિકિત્સા દિવસ છે આ આજે છે 30 એપ્રિલે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ વિશ્વ પશુ ચિકિત્સા દિવસની ઉજવણી છે એપ્રિલમાં, આજે નહીં, ગઈકાલે હતો, 29 એપ્રિલે હતો. ઓપ્શન ડી આપણો આન્સર થશે. એકચ્યુઅલમાં આ જે વિશ્વ પશુ ચિકિત્સા દિવસ છે એની ડેટ ફિક્સ નથી હોતી, બરાબર. દર વર્ષે 29 એપ્રિલે નહીં આવે. દર વર્ષે ક્યારે આવશે? તો કે એપ્રિલ મહિનાનો અંતિમ શનિવાર હશે ત્યારે. આ વર્ષે એપ્રિલ મહિનાનો અંતિમ શનિવાર છે એ 29 એપ્રિલે હતો. તો આ વર્ષે આવ્યો 29 એપ્રિલે. તો સૌથી પહેલી વખત આ દિવસ 2001માં ઉજવાયેલો, અને 2023ની થીમ યાદ રાખીશું, પ્રમોટિંગ ડાયવર્સિટી, ઇક્વિટી એન્ડ ઇન્ક્લુઝિવનેસ ઇન ધ વેટરનિટી પ્રોફેશન. એની થીમ છે, થીમ પણ આપણે ખાસ યાદ રાખીશું. ઇન્ટરનેશનલ જાસ ડે ની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? ઇન્ટરનેશનલ જાસ ડે, ઓકે, આ 30 એપ્રિલે ઉજવાયેલો. આની ડેટ ફિક્સ છે, દર વર્ષે 30 એપ્રિલે આવે છે. જાસ એક પ્રકારનું સંગીત છે, તો એના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. ક્લિયર? તો યુનેસ્કો દ્વારા છે વર્ષ 2011 થી આ દિવસની ઉજવણી માટે મંજૂરી આપવામાં આવી છે. તો 30 એપ્રિલે આ દિવસ ઉજવાય છે. ગાંધીસાગર વન્યજીવ અભયારણ્ય ચિત્તાના બીજા ઘર તરીકે વિકસિત કરવામાં આવશે. આ કયા રાજ્યમાં આવેલું છે? તો ગાંધીસાગર વન્યજીવ અભયારણ્ય ચિત્તાના બીજા ઘર તરીકે વિકસિત કરવા માટે તે ચર્ચામાં રહ્યું છે. આ પણ મધ્યપ્રદેશમાં આવેલું છે. મધ્યપ્રદેશમાં પુનો નેશનલ પાર્કમાં આપણે નામીબિયાથી 8 ચિત્તા મૂક્યા, પછી સાઉથ આફ્રિકાથી 12 ચિત્તા લાવ્યા, બરાબર. તો આ બધું મધ્યપ્રદેશમાં જ મૂકવામાં આવી રહ્યું છે, કેમ કે ચિત્તાને એવું માનવામાં આવે છે કે ત્યાંનું વાતાવરણ વધારે સેટ થશે. તો ગાંધીસાગર વન્યજીવ અભયારણ્ય છે ચિત્તાના બીજા ઘર તરીકે વિકસિત કરવામાં આવશે, મધ્યપ્રદેશમાં આવેલું છે. બાકી 8 ચિત્તા મધ્યપ્રદેશના પુનો નેશનલ પાર્કમાં છે, બીજા 12 સાઉથ આફ્રિકામાંથી આવવાના છે. ક્લિયર? તો આ ખાસ ધ્યાન રાખશું. બાકી થોડાક મધ્યપ્રદેશના ટાઈગર રિઝર્વ યાદ રખાઈ દો તમને. તો કાના ટાઈગર રિઝર્વ છે મધ્યપ્રદેશમાં આવેલો છે. સંજય દુબરી ટાઈગર રિઝર્વ પણ મધ્યપ્રદેશમાં છે. પન્ના ટાઈગર રિઝર્વ પણ મધ્યપ્રદેશમાં છે. પેંચ ટાઈગર રિઝર્વ, કોસિલ ટાઈગર રિઝર્વ, સતપુડા ટાઈગર રિઝર્વ અને બાંધવગઢ ટાઈગર રિઝર્વ આ બધા જ મધ્યપ્રદેશની અંદર આવેલા છે. તો મધ્યપ્રદેશના ટાઈગર રિઝર્વ ખાસ યાદ રાખી લેજો, પરીક્ષામાં એકાદા પૂછાઈ શકે. કેલ્વિન કિપ્ટમ છે, એમણે પુરુષોની લંડન મેરેથોન જીતી છે. તે કયા દેશના છે? તો આ કેન્યાના છે. આન્સર આવશે કેન્યા. હાલમાં જ કેલ્વિન કિપ્ટમ છે લંડન મેરેથોનનું ટાઇટલ જીતી લીધું છે, અને તેઓ કેન્યા. આ મેરેથોનનું આયોજન કયા દેશમાં થયું? તો કે યુનાઇટેડ કિંગડમના લંડન ખાતે. આ મેરેથોન બહુ જૂની છે. 1981માં સૌથી પહેલી વખત આનું આયોજન થયું છે, ત્યારથી આપણે કરતા આવ્યા છીએ. અને બાકી કેન્યાની વાત આવી છે તો કેન્યાના છે, તો કેન્યાની રાજધાની નાઇરોબી છે. નાઇરોબીમાં યુએનઈપી યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામનું મુખ્ય મથક પણ છે. કેન્યા એક
સેટેલાઇટ લોન્ચ કર્યો હતો તાઇફા 1 નામનો, એ પણ સાથે સાથે અહીંયા યાદ રાખી લેજો, બરાબર. તો આ બધા કેન્યા વિશે પણ થોડા અગત્યના પોઈન્ટ તમને રિવાઇઝ કરાવો. વન વિહાર રાષ્ટ્રીય ઉદ્યાન, ત્યાં પ્લાસ્ટિક ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, જેના કારણે ચર્ચામાં રહેલો છે. આ કયા રાજ્યમાં આવેલો? આ પણ મધ્યપ્રદેશમાં આવેલો છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ વન વિહાર રાષ્ટ્રીય ઉદ્યાન, ત્યાં પ્લાસ્ટિક ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લગાવવામાં આવેલો છે, તો એના કારણે ચર્ચામાં રહેલો છે. કયા રાજ્યમાં છે? તો કે મધ્યપ્રદેશમાં છે. મધ્યપ્રદેશમાં રેવા જિલ્લાની અંદર છે આ સોરી એક મિનિટ પોઝ લઈ લો. થોડુંક મધ્યપ્રદેશમાં એ રિવિઝન કરાવી દો. મધ્યપ્રદેશ છે ત્યાં રેવા જિલ્લામાંથી અલગ થઈ એક નવો જિલ્લો બન્યો છે. આ નવા જિલ્લાનું નામ છે મોગંજ, અને મોગંજ કેટલામો જિલ્લો બન્યો? તો કે 53મો. બાકી એક મધ્યપ્રદેશનું રાની કમલાપતિ રેલવે સ્ટેશન છે, તો તેને ભારતનું સૌથી પહેલું ખાનગી રેલવે સ્ટેશન બનેલું છે, એ પણ સાથે સાથે યાદ રાખજો. અને મધ્યપ્રદેશમાં ખજુરાહો નૃત્ય મહોત્સવનું પણ આયોજન થયેલું છે. તો આ બધા 3-4 મધ્યપ્રદેશના અગત્યના પોઈન્ટ છે જે તમારે યાદ રાખવાના છે. બાકી થોડા મધ્યપ્રદેશના રાષ્ટ્રીય ઉદ્યાન પણ યાદ રખાવું. એક તો માધવ નેશનલ પાર્ક મધ્યપ્રદેશમાં છે, વન વિહાર નેશનલ પાર્ક પણ ત્યાં છે, અને કોસિલ નેશનલ પાર્ક. આ ત્રણેય મધ્યપ્રદેશના નેશનલ પાર્ક છે. બાકી જેમને ટાઈગર રિઝર્વનો દરજ્જો મળેલો હતો એ અગાઉ નેશનલ પાર્ક પણ હતા. તો મેં તમને અગાઉ ટાઈગર રિઝર્વ જણાવેલા મધ્યપ્રદેશના, તો એમાં ક્યારેક પાછળ નેશનલ પાર્ક લગાડીને આપી દે, રાષ્ટ્રીય ઉદ્યાન લગાડીને આપી દે, તો પણ ધ્યાન રાખવું એ મધ્યપ્રદેશના જ છે, બરાબર. સિડની ક્રિકેટ ગ્રાઉન્ડ, ત્યાં એક ગેટનું નામ સચિન તેંડુલકરના નામ ઉપરથી રાખવામાં આવેલું છે. આ સિડની ક્રિકેટ ગ્રાઉન્ડ ક્યાં આવેલું છે? સિડની ક્રિકેટ ગ્રાઉન્ડ આવેલું છે ઓસ્ટ્રેલિયાની અંદર, તો આપણો આન્સર થશે ઓપ્શન સી. હાલમાં જ સિડની ક્રિકેટ ગ્રાઉન્ડ ત્યાં એક ગેટનું નામ સચિન તેંડુલકરના નામ પરથી રાખવામાં આવ્યું, એના કારણે ચર્ચામાં છે. ઓસ્ટ્રેલિયાનું આ ક્રિકેટ ગ્રાઉન્ડ છે. એકચ્યુઅલમાં ત્યાં 2 ગેટના રિનેમ કરવામાં આવ્યા છે. એક તો 2 ક્રિકેટરના નામ ઉપરથી 2 ગેટના નામ આપ્યા છે. એક તો સચિન તેંડુલકર છે, બીજા પણ છે બ્રેન લારા છે. બ્રેન લારા વેસ્ટ ઇન્ડિઝના ખેલાડી છે. બ્રેન લારાના નામ ઉપરથી શું કામ આપ્યું? તો કે 1993માં 277 રન એમણે ત્યાં બનાવેલા, જેના હાલ 30 વર્ષ પૂરા થયા, તો એની યાદમાં આ ગેટને બ્રેન લારાના નામ ઉપરથી નામ આપ્યું. અને સચિન તેંડુલકરના 50 વર્ષ પૂરા થયા છે, તો એમની યાદમાં આ ગેટને નામ આપ્યું સચિન તેંડુલકરના નામ ઉપરથી. તો 2 ગેટને 2 ક્રિકેટરના નામ ઉપરથી નામ આપ્યા સિડની ક્રિકેટ ગ્રાઉન્ડ. મોહમ્મદ શાહબુદ્દીન ચપ્પુ કયા દેશના રાષ્ટ્રપતિ તરીકે શપથ ગ્રહણ કર્યા? અગાઉ વાત થઈ ગઈ છે, અત્યારે શપથ ગ્રહણ કર્યા છે. આ બાંગ્લાદેશની વાત કરું છું, ઓપ્શન બી આપણો આન્સર થશે. આ છે મોહમ્મદ શાહબુદ્દીન ચપ્પુ, બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ ઓફિશિયલી બની ગયા. ત્યાં વડાપ્રધાન શેખ હસીના છે, પાર્ટીનું નામ આવામી લીગ છે, અને રાજધાની ત્યાંની ઢાકા છે, ચલણ ત્યાંનું ઢાકા છે. બસ એટલું યાદ રાખશો, બાંગ્લાદેશમાં ચાલશે અત્યારે. હાલમાં જ નીચેનામાંથી કયા દેશ દ્વારા ગોલ્ડ પેક ડિજિટલ કરન્સી લોન્ચ કરવામાં આવી છે? ઝિમ્બાબ્વેએ લોન્ચ કરી છે ગોલ્ડ પેક ડિજિટલ કરન્સી. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ ગોલ્ડ પેક ડિજિટલ કરન્સી ઝિમ્બાબ્વેએ લોન્ચ કરી છે. અગાઉ ઝિમ્બાબ્વેએ ગોલ્ડ કોઈન પણ લોન્ચ કર્યા હતા. નામ એનું હતું મોસિયાતુનિયા નામનો એક ગોલ્ડ કોઈન વિકસિત કર્યો હતો, જે લીગલ ટેન્ડર તરીકે પણ ત્યાં ઉપયોગમાં લેવાતો હતો. બાકી ઝિમ્બાબ્વે આફ્રિકાનો દેશ છે, એની રાજધાની હરારે છે. બસ, તો અહીંયા આપણો કરંટ અફેરનો વિડીયો સમાપ્ત કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં આપણે નવા મંથ સાથે 1 મેના કરંટ અફેરમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.